जम्मू काश्मीर पूंछ में आतंकवादियों साथे अथड़ामण थई छे। अथड़ामण में जीसीओ सहित सेना ना पांच जवान शहीद थया छे। जंगल में त्रण थी चार आतंकवादी छुपाया होवानी आशंका हती। हजू पण आतंकवादियों सामे अथड़ामण चालू छे। मुगल रोड पासे चमरेर पासे आतंकीओ छे, तेमनी साथे अथड़ामण थई। आतंकीओ एलओसी क्रॉस करीने चमरेरना जंगल सुधी पहोंची गया हता। आतंकीओ जंगल थी बाहर न निकली शके ते माटे सेनाए हाल तो घेराव कर्यो छे। तो जम्मू काश्मीर पूंछ में आतंकवादियों साथे अथड़ामण सर्जाई हती ने अथड़ामण में जेसीओ सहित सेनाना पांच जवानों शहीद थया छे। आतंकवादियों निर्दोष नागरिकों ने पण हणी रहा छे। घाटी में अशांति फैलावानो प्रयास थई रह्यो छे। अनेक निर्दोष नागरिकों छे तेने हणवा पाछड़ जे आतंकवादियों जवाबदार छे, त्यारे 15 दिवस में 11 आतंकी ने पण ठार करवामां आव्या छे। 23 सप्टेम्बर की बात करिए, जम्मू काश्मीर उरी में 3 आतंकवादी ठार करवामां आव्या। 26 सप्टेम्बरे पण बांदीपोरा वातरी में आतंकीओ साथे अथड़ामण थई सेनाना जवानोए बे आतंकी ने ठार कर्या। तो 28 सप्टेम्बर रोज उरी सेक्टर में आतंकीओए घुसणखोरी प्रयास कर्यो। सेनाए लश्करी तैयबना आतंकी ने जीवित पकड़ो। त्यारे 15 दिवस में 11 आतंकी ठार मराया छे। पहली ऑक्टोबरे जम्मू काश्मीर शोपिया में अथड़ामण थई अने सेनाए एक आतंकवादी ने ठार कर्यो। तो आज मुद्दा पर चर्चा करवा माटे मारी साथे जयदेवभाई जोशी संरक्षण विशेषज्ञ अने योगेश चुड़गर राजकीय विशेषज्ञ अपनी साथे जुड़े गया छे। आप बने महानुभावनु स्वागत छे। कलम 370 दूर थई त्यारबाद थी काश्मीर घाटी में शांति हती, विकास तरफ आगळ वधी रह्या हता, परंतु अचानक ज हवे जे आतंकीओ छे ते घुसणखोरीनो प्रयास करी रह्या छे अने अनेक एवा निर्दोष नागरिको छे तेमने टार्गेट करी रह्या छे। सौथी पहेला योगेशभाई आपनी पासे आवा मांगीश, आ वखते आतंकवादीओ जे सक्रिय बन्या छे अने तेमां निर्दोष नागरिकोने टार्गेट करीने फक्त ने फक्त अशांति फैलावानो आ प्रयास थई रह्यो छे। बेन, आपे कीधु ए बहु साची वात छे के आतंकवादीओ निर्दोष नागरिकोने टार्गेट करे छे। हुं जरा वधारे चोखट करवा मांगु छुं के आतंकवादीओना टार्गेट में बिन मुस्लिमो होय एवुं अत्यारे चित्र देखाय छे अने त्यां आगळ जेवी रीते पंडितोने मारीने काढवामां आव्या हता अने ए पंडितोने फरीथी आपणे पुनर्वास तो हजु करावी नथी शक्या, पण अत्यारे जे बनावो बने छे એમાં બિન મુસ્લિમોને આવી રીતે ટાર્ગેટ કરવામાં આવે છે, એમને એક કે બીજી રીતે હેરાન કરવામાં આવે છે અને એક આચાર મુસ્લિમ બિન મુસ્લિમ આચાર્ય અને એક શિક્ષિકા એ બેની હત્યા કરવામાં આવી। આ બનાવથી ત્યાં એટલી ભય ફેલાઈ ગયો છે કે જે બિન મુસ્લિમ લોકો ત્યાં રહે છે અથવા તો હિન્દુઓ એ અત્યારે કાશ્મીર છોડી જવાની તૈયારી કરી રહ્યા હોય એ જાતના સમાચાર આવી રહ્યા છે। તો જ્યારે पहला आवी रीते पंडितोने मारीने काढवामां आव्या ए बनाव अने आजे जे बनी रह्यो छे ए बनाव ए बेमां तफावत केटलो, ए वखते बहु मोटी संख्यामां गया हता पण आ एक अत्यारे पाछेरामां पहेली पूणी होय एवुं लागे छे अने कदाच आनी आ परिस्थिति रहे तो कश्मीर खीणमां बिन मुस्लिम लोको रही न शके ए जातनुं वातावरण ऊभुं करवामां आवशे। અને મારે એ વાતનો ઉલ્લેખ કરવો છે કે 370ની કલમ દૂર થયા પછી હવે ત્યાં કોઈ સરકાર છે નહીં અને કેન્દ્ર સરકારના સીધા શાસન હેઠળ અત્યારે આ શાસન ચાલી રહ્યું છે, ત્યારે આવા બનાવો બને અને એ બહુ ચિંતાજનક વાત એટલા માટે છે કે હવે જમ્મુ કાશ્મીરમાં ઠેકાણું પડી જશે, ભારતનું એક અભિન્ન અંગ છે એવું કહેતા હતા એ હવે સાચે સાચ આપણામાં ભળી જશે અને મુખ્ય પ્રવાહ સાથે જમ્મુ કાશ્મીર જોડાશે। પણ અત્યારે જે બનાવો બની રહ્યા છે, આવા છૂટાછવાયા બનાવો તો બને છે પણ અત્યારે જે રીતે બની રહ્યા છે અને આપે કીધું એ પ્રમાણે 15 દિવસમાં 11 આતંકીઓ ઠાર થયા છે, બીજા નથી પકડાયા અથવા તો નથી જેને ઠાર કરી શકાયા એ જુદી વાત છે અને એક જેસીઓ અને 5 જવાન આપણા શહીદ થયા છે એ બહુ ચિંતાજનક બાબત છે। આપણે આટલા ચોક્કસ ના રહીએ છીએ, કાશ્મીરમાં અત્યારે જે રીતની વ્યવસ્થા ગોઠવાઈ છે, ત્યાંનું તંત્ર જે રીતે ગોઠવ્યું છે, એમ કહેવાય છે કે ત્યાં બહુ કડક રીતે તપાસ કરવામાં આવી રહી છે અને બધા આતંકીઓ અથવા તો આવા લોકોને શોધવામાં આવે છે, તેમ છતાં આટલા બધા બનાવો બને એ ખરેખર ભારત માટે એક ચિંતાજનક બાબત છે।
बिल्कुल योगेशभाई, चिंताजनक बाबत तो छे केम के जे शांति स्थपाई हती अने फरी एक वार शांति दोहड़ावानो प्रयास थई रह्यो छे। राजकोटथी जयदेवभाई पण आपणी साथे जोड़ाया छे। जयदेवभाई, हाइब्रिड आतंकी एवो शब्द अत्यारे प्रयोग थई रह्यो छे, हाइब्रिड आतंकी शुं होय छे अने जे प्रकारे अत्यारे ए सक्रिय बन्या छे, नागरिक जे सामान्य नागरिक होय, केमिस्टनी दुकान चलावतो होय के पछी फेरीओ होय, शिक्षिका होय, अध्यापक होय, आ प्रकारना लोकोने टार्गेट करवामां आवी रह्या छे। हाइब्रिड आतंकियों शू होय छे ने केवा प्रकारनी तेमनी कामगीरी होय छे, केम के अत्यारे जम्मू काश्मीरनी जे सुरक्षा एजेंसीओ छे तेमनी माटे तो आ माथाना दुखावा समान बनी गया छे। जी भाविका जी, सर्वप्रथम तो आपना माध्यम थी, आपणी चेनल अने आ कार्यक्रमना माध्यम थी आजे जे जेसीओ साहेबान अने चार सैनिकोए पोताना जीव गुमाव्या छे एमने सच्छत वंदन सल्यूट अने एमना परिवारजन નો સાથે પણ આપણી સાંત્વનાની ભાવના। જે હાઇબ્રિડ આતંકવાદની આપ વાત કરો છો, એ આતંકવાદનો બદલાયેલા સ્વરૂપ અને એ કઈ રીતે ઝેરી છે, વધારે આપણને આઘાત પહોંચાડે તેવું છે અને આવનારા દિવસોમાં ભારત માટે વધારે મોટી ચેલેન્જ થઈ શકે એવું હોય એક હાઇબ્રિડ આતંકવાદ છે, તો એના કેરેક્ટરિસ્ટિક્સ આપણે જોઈએ ભાવિકાજી, તો એ છે કે આ આતંકીઓ કેવા હથિયારો લઈને આવે છે। અત્યારે જે આપણને ઇન્ફોર્મેશન મળી હતી એ ઇન્ટેલિજન્સના આધારે કાસો એટલે કે CASO કોર્ડન એન્ડ સર્ચ ઓપરેશન આપણે કર્યું, સાદી ભાષામાં કહીએ તો આમને ઘેરો ઘાલીને એમને સકંજામાં લેવાનો પ્રયત્ન કર્યો અને એ સમયે એક આતંકીને પકડી આ ઠાર મારીને જે હથિયારો મળ્યા છે એનું રેન્જ આપ જોવો, AK-47 રાઇફલ્સ છે, એની સાથોસાથ ચાઇનીઝ મેડ ગ્રેનેડ્સ છે, એથી આગળ જોવો ચાઇનીઝ મેડ પિસ્ટલ્સ છે અને વધારે કે કોર્ડેક્સ 16 મીટર જેટલું કે જે ઇમ્પ્રોવાઇઝ્ડ એક્સપ્લોઝિવ ડિવાઇસ એટલે કે ક્યાંય દૂર રહીને એક બહુ જ મોટો બોમ્બ ધડાકો થઈ શકે એના માટે વપરાતું આ કોર્ડેક્સ અને સાથોસાથ નોન ઇલેક્ટ્રોનિક એવા ડિટોનેટર કે જે નિર્દોષ લાગતી એવી કોઈ રમકડાની વસ્તુ, રેડિયો, ટ્રાન્ઝિસ્ટર, ટિફિન બોક્સ જેના આધારે એક મોટો ધમાકો થઈ શકે એ કરે, તો આ જે રેન્જ છે હથિયારોની જે આ આતંકીઓ લઈને ચાલે છે એ હાઇબ્રિડ છે। બીજું, એ લોકો પોતે અહીંયા આવે છે, એ ખેપ મારે છે હથિયારોની, મુખ્યત્વે સીધી અથડામણમાં નથી જતા, આ તો આપણી પાસે ઇન્ટેલિજન્સ હતી આપણે એને પકડ્યા એટલે, એ ખેપ મારનાર આતંકી અલગ, એને જમ્મુ કાશ્મીરમાં અલગ અલગ જગ્યાએ મોકલનાર લોકો અલગ, ત્યાંના સ્લીપર સેલ એને સાચવી રાખે અને પછી જ્યાં જરૂર લાગે ત્યાં એને હુમલો કરવો, આ એક બીજો પ્રકાર છે હાઇબ્રિડ આતંકીના સ્વરૂપનો। અને ત્રીજો પ્રકાર છે જે ઉપકરણોનો એ સહારો લે છે, એમની પાસે આઈકોમ ડિવાઇસીસ છે કમ્યુનિકેશન માટે, સાથોસાથ ડ્રોનની મદદ લે છે અને જે નોન એસ્ટાબ્લિશ ટાર્ગેટ જે ધારાતા નહોતા કે આ પણ ટાર્ગેટ હોઈ શકે એવા લોકોને ટાર્ગેટ કરે છે। આપણી ચર્ચાની શરૂઆતમાં આપણે વાત થઈ કે નોન મુસ્લિમ્સ, એવા તો નોન મુસ્લિમ્સ ખરા જ, પણ સાથોસાથ એવા કાશ્મીરીઓ જે ભારતીય મુખ્ય પ્રવાહમાં જોડાવા માંગે છે એમને વીણી વીણીને ચૂંટી ચૂંટીને એમને ખતમ કરવા, જેથી દહેશતના માધ્યમથી એક મોટો સિગ્નલ જાય કે રખેને તમે ભારત સાથે જોડાશો તો તમારો આવો ખૂની અંજામ થશે। આવું એક બદલાયેલું સ્વરૂપ જે છે એ હાઇબ્રિડ આતંકીનું છે। બિલકુલ જયદીભાઈ, જે પ્રકારે હાઇબ્રિડ આતંકીઓ છે અત્યારે અલ્પસંખ્યકો છે તેમને ટાર્ગેટ કરી રહ્યા છે, જે શાંતિ દોહડાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ આ હાઇબ્રિડ આતંકીઓ છે કેવી રીતે તેમનું બ્રેન્ડ વોશ કરવામાં આવે છે, કેવી રીતે કટ્ટર બનાવીને ક્યાંક ને ક્યાંક શાંતિ દોહડાવવાનો ઘાટીમાં જે પ્રયાસ થઈ રહ્યો છે તેના વિશે વધુ ચર્ચા કરીશું। રોકાઈએ એક નાનકડા વિરામ માટે। જે પ્રકારે સક્રિય બની રહ્યા છે, ટાર્ગેટ છે તે નાગરિકો છે, જે સામાન્ય નાગરિક હોય તેને બનાવવામાં આવી રહ્યા છે, ત્યારબાદ તે પોતાનું ટાર્ગેટ પૂર્ણ કરીને ભીડમાં ખોવાઈ જતા હોય છે, એટલે સુરક્ષા એજન્સીઓ માટે સૌથી વધુ માથાનો દુખાવો બનતો હોય છે। આજ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયેલા છે યોગેશભાઈ અને જયદેવભાઈ। યોગેશભાઈ, આપની પાસે આવવા માંગીશ, સવાલ પણ એ થઈ રહ્યો છે કે જ્યારે આ પ્રકારના યુવકો હોય છે કે પછી જે લોકોનું બ્રેન વોશ કરી દેવામાં આવતું હોય છે, કટ્ટર બનાવીને જે આ પ્રકારે આતંકી ગતિવિધિઓ છે તેને અંજામ આપતા હોય છે,
પરંતુ અત્યારે જે કાશ્મીર ઘાટીમાં જે અત્યારે આ નવા પ્રકારની જે આતંકી ગતિવિધિઓ થઈ રહી છે કે સામાન્ય લોકોને ટાર્ગેટ બનાવવામાં આવે ને ત્યારબાદ એને પકડી શકાતો નથી કારણ કે ભીડમાં ખોવાઈ જતો હોય છે આ આ આતંકવાદીઓ અત્યારે જયદેવભાઈ હાઇબ્રિડ તરીકે એમની સરસ વ્યાખ્યાઓ કરી એટલે આ આ જે નવા આતંકવાદીઓ છે એવું નથી કે બોર્ડર ક્રોસ કરીને આવે છે જંગલમાં સંતાઈ જાય છે અને આ કરે છે એ તો છે જ પણ એ ઉપરાંત શહેરી વસ્તીમાં અથવા તો જ્યાં ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં આવીને કોઈની હત્યા કરે પેલા કેમિસ્ટને એની દુકાનમાં કરે તો કેમિસ્ટની દુકાનમાં એટલે શહેરના કોઈ જગ્યાએ હશે કે જ્યાં લોકોની વસ્તી હોય એવામાં આવીને આતંકવાદીઓ આ પ્રકારની હત્યા કરતા હોય તો એ આતંકવાદીઓ આપણા જેમ જ સામાન્ય નાગરિક બનીને રહે છે પણ એને ચોક્કસ ત્યાં કોઈ આશરો આપનાર છે ભલે એ કાશ્મીરના લોકો હોય ભારતના નાગરિકત્વનો સ્વીકાર કરે ના કરે બધી પરિસ્થિતિ હોય પણ આવા આતંકવાદીઓ ત્યાં રહે છે એમને આશરો આપવામાં આવે છે અને એ પછી આ જાતના હુમલાઓ કરે છે અને પછી તે હુમલા કર્યા પછી પોલીસ એને પકડવાનો અથવા તો દળ એને પકડવાનો ટ્રાય કરે પણ એ સામાન્ય માણસ જેવો દેખાતો હોય એટલે તમને ખબર જ ના પડે કે આ આતંકવાદી છે એનો પીછો કરવામાં આવે ત્યારે એ કોઈ નાના ઘરમાં ભરાઈ જાય ત્યારે ખબર પણ ના પડે એટલે આ જાતની પરિસ્થિતિ જે આ નવો આતંકવાદનો એક વેશ આવ્યો છે એનાથી આપણા દળોએ અને આપણા જાસૂસી તંત્રએ બહુ સાવચેતી રાખવાની છે અને આ બધા ક્યાંથી આવે છે એમને કોણ આશરો આપે છે આજે કાશ્મીર ઘટીમાં તો માત્ર ને માત્ર કોઈ રાજકારણીઓ અથવા તો એવી કોઈ દખલ નથી ત્યારે આ પ્રવૃત્તિ થઈ રહી છે એ બહુ જ ચિંતા કરવા જેવી વાત છે અને આના માટે સચેત થઈને જો આગળ ઉપર પગલાં લેવામાં નહીં આવે તો બિન મુસ્લિમ લોકોને ત્યાંથી હટાવવાનો અને મારે એ વાત કહેવી છે કે ભારતમાં લઘુમતી એટલે મુસ્લિમોને લઘુમતી ગણવામાં આવે છે જ્યારે કાશ્મીરમાં લઘુમતી એટલે હિન્દુ છે ત્યાં આગળ હિન્દુઓની વસ્તી ઓછી છે છતાં એમને હેરાન કરવામાં આવે છે એને લઘુમતી ન ગણતા એને કોઈ જાતના વિશેષ અધિકારો નથી મળતા એટલે એ લોકોને પણ મુશ્કેલી છે એટલે પહેલાં જે પંડિતો કાશ્મીર છોડીને ભાગી આવ્યા હતા એમનો પુનર્વાસ કરવાની વાત તો બાજુ મારી પણ અત્યારે જેટલા પણ બીજા રહે છે એમને ત્યાં આગળ પૂરતી સુરક્ષા મળે એ સરકારે જોવાની જરૂર રહેશે જયદેવભાઈ આપની પાસે આવવા માંગીશ આ હાઇબ્રિડ આતંકીઓ છે તેમનો આ હુમલો કરવાનો હેતુ શું હોઈ શકે અને ખાસ કરીને આ જે પડકાર બનીને અત્યારે સામે આવી રહ્યો છે આપણી સેના સક્ષમ છે પરંતુ આ જે નવો પડકાર છે તેને લડવા માટે તેની સામે પણ એક નવી સ્ટ્રેટેજી અપનાવવી પડશે શું લાગી રહ્યું છે આપને ચોક્કસપણે ભાવિકાજી એક નવી સ્ટ્રેટેજીની જરૂર એટલા માટે પડશે કારણ કે આપણે જે રીતે ઓપરેશન ઓલ આઉટ ચલાવ્યું એનાથી આ આતંકીઓ થોડી બોખલાહટમાં છે આ પહેલું કારણ બીજું કારણ જેને કહેવાય સ્પિલ ઓવર ટેરરિઝમ જે ઉભરાઈને આતંકવાદ અહીંયા આવ્યો છે અફઘાનિસ્તાનના નબળા પડેલા અને નવરા પડેલા આવા આતંકીઓ અત્યારે ફ્રી છે આ લોકો મર્સિનરીઝ કહેવાય છે ધે ગેટ પેડ ટુ કિલ એ લોકોની રોજીરોટી આનાથી ચાલે છે આવું જ કંઈક અમુક પાકિસ્તાની આતંકવાદીઓ માટે પણ સાચું છે આ બીજી વાત ત્રીજી વાત જેમ અહીંયા આપણે ભારતના ભાગમાં બીજા રાજ્યોમાં આપણે બેરોજગાર યુવકો કહીએ એવું જ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ એક રોજગારીનું સાધન હોવાથી અઢળક એવા યુવકો છે અને હું મારા એ ત્યાંના મારા મિલિટરી સર્વિસના ટેન્યોરના અનુભવથી કહું છું કે અઢળક યુવકો એવા છે જે ક્રોસ બોર્ડર જઈ પાકિસ્તાન તરફ જઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે અને અહીંયા રાહ જોવે છે કે અમને કામ આપો અમને આતંકી કામ આપો તો આ લોકો પણ છે આ બધા લોકો અત્યારે નવરા પડીને બોખલાહટમાં 370 ના એબ્રોગેશન પછી આપણે જે થોડા વધુ ત્યાં સાબદા થયા છીએ થઈ શક્યા છીએ એના વિરુદ્ધમાં નવા નવા નવતર પ્રયોગો કરે છે ડ્રોન્સની આપણે પહેલા વાત કરી ડ્રોનનો ઉપયોગ એક બહુ મોટી વાત છે સિવિલિયન ટાર્ગેટ બનાવવા એ બીજી મોટી વાત છે આવી રીતે ચાઇનીઝ ઇક્વિપમેન્ટ સાથે આવવું એ પણ બહુ મોટી વાત છે તો આ બધું જોતા આ નવી નવી ચેલેન્જીસ છે અને એ અશક્ય છે કે દરેક આતંકી હુમલાને ભારત રોકી શકશે એ અમેરિકા નથી કરી શક્યું ઇઝરાયલ નથી કરી શક્યું પણ જ્યાં સુધી બને ત્યાં સુધી આપણી સેના આવા તરતો તરત સ્વરૂપ બદલતા એવા કેમેલિયન જેવા રંગ બદલતા
એવા આતંકવાદ માટે તૈયાર થવા માટે નેક્સ્ટ જનરેશન ઇક્વિપમેન્ટ ઇન્ટેલિજન્સ ની જરૂર ખૂબ પડશે. બિલકુલ બિલકુલ, આ બંને મહાનુભાવો અમારી સાથે જોડાયા વાતચીતમાં, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો બલિદાનનો તો ચોક્કસપણે હિસાબ થશે. જે જવાનો છે મા ભૂમિની રક્ષા માટે 24 કલાક ખડે પગે અત્યારે રક્ષા કરવા માટે તૈનાત છે, પરંતુ જે આતંકવાદીઓ છે તેમની અથડામણમાં જે શહીદ થઈ રહ્યા છે, વીટીવી ન્યૂઝ પર તમને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. અને ખાસ કરીને આવા પરિવારજનો છે તેમને પણ હિંમત આપી રહ્યું છે કે જે નવું હાઇબ્રિડ આતંકી જે નવું વેશ ધારણ કરીને ત્યારે આવી તો રહ્યા છે, પરંતુ સેના સક્ષમ છે અને સેના નવી સ્ટ્રેટેજી અપનાવીને જડબાતોડ જવાબ પણ આપશે અને આપી પણ રહી છે. તો હાલ રોકાઈએ એક વિરામ માટે.